તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. તો હું પ્રતિક્ષર આપનું JSK ગુરુકુલમાં હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે ભણવાના છીએ ચેપ્ટર નંબર 7 દશાંશ અપૂર્ણાંક અને તેમના પરની મૂળભૂત ક્રિયા. તો આ કોનું ચેપ્ટર નંબર 7 છે? જવાહર નવોદય અને એમાં અંક ગણિત વિભાગનો. કયો વિભાગ? અંક ગણિત. અંક ગણિત વિભાગનું ચેપ્ટર નંબર 7 છે. બરોબર, અહીંયા લખી દઉં છું અંક ગણિત. હવે જુઓ, દશાંશ અપૂર્ણાંક ને તેના પરની મૂળભૂત ક્રિયા. તો પેલા તો દશાંશ અપૂર્ણાંક કોને કહેવાય? તો તે દશાંશ અપૂર્ણાંક એને કહેવાય કે જે અપૂર્ણાંકનો છેદ 10, 100 અથવા 10 ની કોઈ પણ ઘાત. 10 ની કોઈ પણ ઘાત એટલે 1000, 4 ઘાત એટલે 10,000, 5 ઘાત એટલે લાખ. એમાંથી કોઈ પણ હોઈ શકે, 10, 100, 10,000, લાખ, એમ એકની પાછળ મીંડા આવવા પડે એમ. એના પૈકી કોઈ એક સંખ્યા હોય, ગમે એક સંખ્યા આમાંથી હોય, તો એવા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંક કહે છે. તો આપણે ઉદાહરણ તરીકે મેં અહીંયા લીધું છે કે ભાઈ અંશમાં ગમે તે હોય ચાલે, પણ છેદમાં કાં તો 10, 100, 1000 એવું જ હોવું પડે. તો જો 7/10 છે અને એની બાજુમાં લખ્યું છે કેટલા? તો કે એની નીચે છે 213/100. તો 7/10 હોય ને તો એને એક દશાંશ કહેવાય, તો એક પોઈન્ટ કપાય. બરોબર, પોઈન્ટ પછી કેટલા આંકડા આવે? 1. તો આને લખાય 0.7. સમજાઈ ગયું? હવે પોઈન્ટ પછી એક આંકડો આવી ગયો. હવે જો છેદમાં 100 હોય તો પોઈન્ટ પછી કેટલા આંકડા આવે? છેદમાં 100 હોય તો પોઈન્ટ પછી 2 આંકડા આવે. એટલે પોઈન્ટ પછી 2 આંકડા આવે તો 2 આંકડા મૂકી દઈએ. તે 3 અને 1 પછી પોઈન્ટ લખવા પડે. તો આમાં પોઈન્ટ પછી એક આંકડો છે અને આમાં પોઈન્ટ પછી 2 અંક છે. સમજાઈ ગયું? અને આ જે પોઈન્ટ છે, આ જે પોઈન્ટ છે ને, તો પોઈન્ટ ને દશાંશ ચિહ્ન કહેવાય. સમજાઈ ગયું? પોઈન્ટ ને શું કહેવાય? દશાંશ ચિહ્ન કહેવાય. હવે છેદમાં 10 હોય તો પોઈન્ટ પછી એક આંકડો, અને 100 હોય તો પોઈન્ટ પછી 2 આંકડા, અને જો 1000 હોય તો પોઈન્ટ પછી 3 આંકડા આવશે. ચાલો, ક્લિયર? હવે આગળ જોઈએ કે સાદા અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંક કઈ રીતે ફેરવાય. સાદા અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંક. તો લખ્યું છે સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા માટે અંશ અને છેદ એને એવી એક ચોક્કસ સંખ્યા વડે ગુણવાનું કે જેથી છેદમાં, જો ચોખવટ કરી, છેદમાં કેટલું આવવું પડે? 10, 100, 1000, 10,000 એવી રીતના આવવું પડે. આવી ટાઈપની સંખ્યા છેદમાં આવવી પડે. તો આપણે ઉદાહરણ લઈએ તો આપણને ઉદાહરણમાં આપ્યું છે 3/5. તો અંશ અને છેદને એવી રીતે ગુણવાનું છે કે છેદમાં કાં તો 10 આવી જાય, ક્યાં તો 100 આવી જાય, ક્યાં તો 1000 આવી જાય એમ. ચલો, 5 ને કેટલા વડે ગુણું તો 10 આવી શકે એમ છે? તો હા, 5 ને 2 વડે ગુણું તો 10 આવી જાય. તો જો છેદમાં 2 વડે ગુણ્યું હોય તો અંશમાં 2 વડે ગુણવાનું. હું તમને એને અલગ કલરથી દર્શાવી દઉં. 5 ને 2 વડે ગુણો 10 કરવા માટે, તો અંશમાં પણ 2 વડે ગુણવાનું. યાદ રાખજો, અંશમાં ગુણવાનું અને છેદમાં ગુણવાનું. તો 5 દુ 10, છેદમાં 10 આવી ગયા. ઉપર જે આવે એ ચાલે. દશાંશ અપૂર્ણાંકમાં અંશમાં ગમે તે ચાલે, પણ છેદમાં 10, 100, 1000 વાળું સ્વરૂપ હોવું પડે. તો આ દશાંશ અપૂર્ણાંક થઈ ગયો 6/10. 6/10 હોય તો એક પોઈન્ટ કપાય, તો પોઈન્ટ પછી એક સંખ્યા આવશે એટલે 0.6 કહેવાય. સમજાઈ ગયું? આગળ જોઈએ અગત્યની નોંધ.
કે કોઈ પણ અપૂર્ણાંક હોય એમાં દશાંશ ચિહ્ન પછી ગમે એટલા શૂન્યો મૂકવામાં આવે તો અપૂર્ણાંકની કિંમતમાં કોઈ ફેર પડતો નથી. જેમ કે હું એમ કહું કે 0.15 છે તો એને હું આવી રીતે પણ લખી શકું 0.15 પછી ગમે એટલા 0 મૂકું. આ બંને કેવા કહેવાય? સરખા કહેવાય. આ બેને કેવા કહેવાય? સરખા જ કહેવાય. પોઈન્ટ પછી ગમે એટલા 0 મૂકી શકાય. આ દશાંશ ચિહ્ન છે 0.15 એની પાછળ અહીંયા 0 નહોતા, આમાં 0 છે તો આ બંને કેવા કહેવાય? સમાન જ કહેવાય, બંને સરખા જ કહેવાય. સમજાઈ ગયું? એની કિંમતમાં કંઈ જ ફેર પડતો નથી. એ જ રીતે જો બીજું ઉદાહરણ આપું, જેમ કે હું એમ લખું છું કે 0.5 ઈ કોના જેટલું કહેવાય? 0.50 લખું, 5 પછી 1 0 લખું તોય એટલું જ કહેવાય. અને 0.5 પછી 2 0 મૂકી દઉં, ગમે એટલા 0 મૂકું, આ 3 એ 3 કેવું કહેવાય? સરખું જ કહેવાય. આ 3 એ 3 કેવું કહેવાય? સરખું જ કહેવાય. સમજાઈ ગયું? કાંઈ ફેર પડતો નથી, 3 એ 3 ને સરખું કહેવાય. હવે આપણે જોઈએ દશાંશ અપૂર્ણાંકને 10, 100 અથવા 1000 વડે ગુણો તો શું થાય? બરોબર ને? આપણે જોઈએ દશાંશ અપૂર્ણાંકને 10, 100 અથવા 1000 વડે ગુણીએ. તો આ આપણો દશાંશ અપૂર્ણાંક છે. એને પેલા 10 વડે ગુણું છું. કેટલા વડે ગુણું છું? 10 વડે. તો 10 વડે ગુણું ને તો પોઈન્ટ છે ને જમણી બાજુ ખસશે. તો ચાલો 15, 72, 98 આટલું હતું. પેલા પોઈન્ટ અહીંયા હતો, હવે ખસીને અહીંયા આવી જશે. એક સ્થાન જમણી બાજુ ખસે. બરોબર? તો 15 પછી પોઈન્ટ હતો તો હવે 7 પછી પોઈન્ટ આવી જશે. જમણી બાજુ એક સ્થાન ખસ્યું. જો 100 વડે ગુણો તો 2 મીંડા છે એટલે જમણી બાજુ 2 સ્થાન ખસશે. 15, 72, 98 એટલે પેલા પોઈન્ટ અહીંયા હતો, હવે ખસીને 1 અને 2 એટલે કે હવે પોઈન્ટ અહીંયા આવી જશે. તો આપણે કેટલા સ્થાન ખસ્યો? 2 સ્થાન પોઈન્ટ ખસ્યો. એ જ રીતે 15, 72, 98 લખું છું. પેલા પોઈન્ટ જો 1000 વડે ગુણું તો પોઈન્ટ પછી 1000 એટલે 3 મીંડા. 3 મીંડા એટલે પોઈન્ટ 3 સ્થાન ખસશે. પેલા પોઈન્ટ અહીંયા હતો, હવે ખસે 1, 2 અને 3 એટલે હવે પોઈન્ટ અહીંયા આવી જશે. સમજાઈ ગયું? તો જેટલા વડે ગુણો, 10 વડે ગુણો તો 1 જગ્યા ખસે, 100 વડે ગુણો તો 2 જગ્યા, અને 1000 વડે ગુણો તો 3 જગ્યા. પણ કઈ બાજુ ગુણાકાર કરો તો જમણી બાજુ ખસે, ભાગાકાર કરો તો ડાબી બાજુ ખસે. બરોબર? તો ગુણાકાર કરતા પોઈન્ટને કહેવાય શું? કૌંસમાં લખું છું દશાંશ ચિહ્ન. દશાંશ ચિહ્ન જમણી બાજુ ખસે. ચાલો ભાગાકાર કરો તો કઈ બાજુ ખસે જોઈએ. ચાલો આપણને સંખ્યા આપી છે 70, 15.7298, બીજી ઈજ છે અને ત્રીજી ઈજ છે. પહેલા આપણે 10 વડે ભાગાકાર કરીએ તો આપણે લખીએ 15, 72, 98. પોઈન્ટ અહીંયા હતો, હવે એ જમણી ડાબી બાજુ ખસે એટલે 10 છે, 10 એટલે એક જ સ્થાન ખસે, અહીંયા પોઈન્ટ આવી જશે. સમજાઈ ગયું? ડાબી બાજુ આવી ગયો પોઈન્ટ, અહીંયા આવી ગયો. બીજામાં આપણે 100 વડે ભાગાકાર કરીએ તો પોઈન્ટ 2 વાર ખસશે. 100 છે એટલે 2 વાર ખસે. 15, 72, 98 પેલા પોઈન્ટ અહીંયા હતો, હવે 2 સ્થાન ખસશે, 1 અને 2 એટલે હવે પોઈન્ટ અહીંયા આવી જશે. 15, 72, 98
પોઈન્ટ આ પેલો ખાઈશો, બીજું સ્થાન ખાઈશું, એટલે હવે પોઈન્ટ અહીંયા આવી ગયો. સમજાઈ ગયું? પોઈન્ટ અહીંયા આવી ગયો. હવે પોઈન્ટ ની આગળ કાંઈ ન હોય ને, જ્યારે કાંઈ ન હોય તો શું મૂકી દેવાનું? 0. સમજાઈ ગયું? આમાં 2 સ્થાન ખસશો, હવે 3 સ્થાન ખસશે. બરોબર? તો જો 15, 72, 98. હવે 1000 વડે ભાગાકાર કરો તો 3 સ્થાન ખસે. અહીંયા પોઈન્ટ છે તો હવે 1 સ્થાન, 2 સ્થાન અને 3 સ્થાન, એટલે પોઈન્ટ અહીંયા આવી જશે. તો આ જે ખાલી સ્થાન છે ત્યાં શું આવશે? 0, અને પોઈન્ટ ની આગળ પણ એક 0 મૂકવો પડશે. સમજાઈ ગયું? આ કરવામાં ખાસ ધ્યાન આપજો. ફરીથી એકવાર કરું છું. 15, 72, 98. અહીંયા પોઈન્ટ હતો, હવે ખસવાનું ચાલુ કરે છે. 1 સ્થાન ખસ્યો, 2 અને 3. હવે નવો પોઈન્ટ અહીંયા આવી ગયો. તો અહીંયા જે ખાલી જગ્યા છે ત્યાં એક 0 મૂકવો પડશે, અને પોઈન્ટ ની આગળ એક 0 મૂકવો પડશે, એટલે હવે એની પાકી જગ્યા ફરી ગઈ કહેવાય. સમજાઈ ગયું? આ નવો પોઈન્ટ આવી ગયો 0.015. એટલે અહીંથી 3 સ્થાન ખસ્યો કહેવાય, 1, 2 અને 3. તો ભાગાકારમાં કઈ બાજુ ખસે છે? ડાબી બાજુ ખસે છે. સમજાઈ ગયું ને બધાને? તો હવે આપણે જોઈએ દશાંશ અપૂર્ણાંકોનો સરવાળો કે બાદબાકી. બરોબર? દશાંશ અપૂર્ણાંકોનો સરવાળો કે બાદબાકી. તો એનો પાસે પહેલો નિયમ છે, સૌપ્રથમ અપૂર્ણાંકને એવી રીતે ઊભી લાઈનમાં ગોઠવવાના કે જેથી તેમના દશાંશ ચિહ્નો એટલે શું કે પોઈન્ટ એકબીજાની નીચે આવવા પડે. સમજાઈ ગયું? તો આપણને આ સરવાળો કીધો છે, અહીંયા સરવાળો કીધો છે. આ 3 સંખ્યાનો સરવાળો કરવાનો છે, આમાં 2 સંખ્યા વચ્ચે બાદબાકી છે. તો ચાલો સરવાળો કરવા માટે પહેલો નિયમ શું છે? તો બધાને એ રીતે ગોઠવવાના છે કે પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવા પડે. તો અહીંયા છે 0.79 અને અહીંયા છે 0.105. તો બધાને ઊભી લાઈનમાં એવી રીતે ગોઠવી દેવાના પહેલા નિયમ પ્રમાણે કે પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવે, દશાંશ ચિહ્નની નીચે દશાંશ ચિહ્ન આવે. હવે સરવાળો કરવાનો. હવે બીજો પોઈન્ટ શું હતો? તો કે બીજો નિયમ એવો છે કે દશાંશ ચિહ્ન પછી જમણી બાજુ કોઈ અંક ઘટતો હોય તો તેની જગ્યાએ શું મૂકી શકાય? 0. કેમ કે 0 દશાંશ ચિહ્ન પછી જમણી બાજુ 0 મૂકવાથી કિંમતને કાંઈ જ ફેર પડતો નથી, એટલે મૂકી શકાય. એટલે સરવાળો બાદબાકી કરવામાં જો પોઈન્ટ પછી અહીંયા 3 આંકડા છે તો અહીંયા 3 આંકડા કરવા હોય ને અહીંયા ઘટે છે તો અહીંયા 0 મૂકી દેવાનું. અહીંયા કેટલા ઘટે છે? 2, તો 0 મૂકી દેવાનું. સમજાઈ ગયું? પોઈન્ટ પછી જમણી બાજુ 0 ગમે એટલા મૂકવા હોય એટલા મૂકી શકાય. હવે સરવાળો શરૂ કરીએ તો અહીંયા 0 ને 0 5, 5 ના 5, આ લાઈનનો સરવાળો 5 આવ્યો, આ લાઈનનો સરવાળો 9, આ 7 ને 1 8, 8 9 10 ને 11. તો આનો સરવાળો કેટલો થશે? 11. 11 નો 1 વધી 1, 2 અહીં આ લાઈનનો સરવાળો કરીએ, 2 ને 1 3, પોઈન્ટનો પોઈન્ટ જ તે અહીંયા 1 ના 1. તો જેમ સાદો સરવાળો હોય એમ જ કરવાનો, પણ જ્યાં પોઈન્ટ હોય એક જ લાઈનમાં આવવા પડે, અને નીચે પણ જે લાઈનમાં પોઈન્ટ હોય ત્યાં પોઈન્ટ. તો આ આપણો જવાબ. સમજાઈ ગયું? બાદબાકી કરવાનું કીધું છે તો છેલ્લા પોઈન્ટમાં સરવાળો હોય તો સરવાળો, અને બાદબાકી કરી નાખવાનું. તો કે બાદબાકીમાં શું કરવાનું? તો પહેલા ગોઠવવાના છે, પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો પડે. 2.31, 5.7 માંથી 2.31 ને બાદ કરવાનું છે. હવે બાદબાકીની નિશાની કરી દઉં છું. હવે તો કે દશાંશ ચિહ્ન પછી અહીંયા 2 આંકડા છે તો અહીંયા 2 કરવા માટે શું મૂકવું પડશે? 0 મૂકવો પડશે. 5.7 માં પોઈન્ટ પછી એક જ આંકડો છે, 2 આંકડા કરવા માટે 0 મૂક્યું. હવે બાદબાકી કરીએ, 0 માંથી 1 ન જાય તો 10 લેવો પડશે. અહીંયા કરશું 7 માંથી 1 ઓછા જાય તો 6, 6 માંથી હવે 10 માંથી 1 જાય તો 9, 6 માંથી 3 જાય તો 3, પોઈન્ટનો પોઈન્ટ, 5 માંથી 2 જાય તો 3. તો આપણો જવાબ કેટલો આવ્યો? 3.39. સમજાઈ ગયું? આ રીતના સરવાળા બાદબાકી થશે. હવે ચોથી સ્લાઇડ છે આપણી, દશાંશ અપૂર્ણાંકોનો ગુણાકાર કઈ રીતે કરવાનો છે. તો આપણે અહીંયા આ બેનો ગુણાકાર કરવાનો કીધું છે, કરીને બતાવું છું. 15.72 ગુણ્યા
1.9 કરવાના છે. તો સૌ પ્રથમ શું કરવાનું ખબર, આ સંખ્યાનો ગુણાકાર કરી દેવાનો. 15.72 છે ને, તો પોઈન્ટ ધ્યાનમાં જ નહીં લેવાનો. પેલા 1572 ગુણ્યા 1.9 છે એને શું કહેવાય 19. પોઈન્ટ જ નહીં જોવાના, પોઈન્ટ છે જ નહીં એમ સમજીને ગુણાકાર કરી દેવાનો. તો ચાલો પોઈન્ટ છે જ નહીં એમ સમજી લઈએ. તો 0 ના 0, 2 એકા 2, 7 એકા 7, 5 એકા 5 ને 1 એકા 1. હવે પાછું 9 થી શરૂ કરીએ. 9 દુ 18, 9 સત્તામ 63, 63 ને 1 64, 9 પચામ 45, 45 ને 6 51, 9 એકા 9, 9 ને 5 14, 8 ના 8, 4 ને 2 6, 7 ને 1 8, 5 ને 4 9. તો આ આપણો ગુણાકાર આવ્યો. ગુણાકાર કરી નાખી લખી દેવાનો 2 9 8 6 8. આ ગુણાકાર આવ્યો. હવે ગુણાકાર થઈ જાય ને, સાદ સંખ્યા લઈને ગુણાકાર કરી દેવાનો. પછી જોવાનું કે આપણે ટોટલ પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી. અહીંયા પોઈન્ટ પછી 2 ને અહીંયા પોઈન્ટ પછી 1. તો હવે 2 ને 1 ટોટલ કેટલી સંખ્યા લઈ લેવાની? 3. 2 ને 1 3. 3 સંખ્યા પછી પોઈન્ટ મૂકી દેવાનો. તો આપણો જવાબ રિયલમાં આવું કર્યું 12.72 ગુણ્યા 1.9. આપણો ગુણાકાર આવ્યો 29,868. અહીંયા 2 પોઈન્ટ પછી 2 સંખ્યા છે, પોઈન્ટ પછી 1 સંખ્યા છે. તો અહીંયા પોઈન્ટ પછી 2 ને 1 3 પોઈન્ટ કાપી લેવાના. સમજાઈ ગયું? 3 સંખ્યા પછી પાછળથી 3 સંખ્યા છોડીને પોઈન્ટ મૂકી દેવાનો. રેડી? આ રીતના ગુણાકાર થશે. હવે આ અગત્યની નોંધ, જો કે આપણે શરૂઆતમાં ભણી જ ગયા છીએ કે અપૂર્ણાંકમાં દશાંશ ચિહ્ન પછી ગમે એટલા શૂન્યો મૂકવો હોય તો મૂકી શકાય. સમજાઈ ગયું ને? તો અપૂર્ણાંકની કિંમતને કાંઈ ફેર પડતો નથી. તો હું એમ કહું 0.15 1.15 અને એમ કહું કે 1.150. તો પોઈન્ટ પછી 15 લખું કે 150 લખું કે 2 મીંડા કરું? તો આ 3 આંકડા કેવા કહેવાય? સરખા જ કહેવાય. પોઈન્ટની જમણી બાજુ 0 મૂકવાથી કંઈ જ ફેર પડતો નથી. આ નોંધને ખાસ ધ્યાન રાખજો, આગળ જતા કામ આવશે. સમજાઈ ગયું? હવે આવતા વિડીયોમાં આપણે વિદ્યાર્થી મિત્રો બીજા વિડીયોમાં દાખલા ગણવાનું, જે સવાલ જવાબ છે એના દાખલા ગણવાનું શરૂ કરશું. એટલે મસ્ત આ થિયરી ભણી લીધી હશે ને તો આગળના દાખલાઓ તમને આવડશે. તો મળશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.